વિનોદ સોલંકીજી, જેમનું તખલ્લુસ છે મિત્ર લખતરના છે, અને તેમની એક રચના છે, હું વાંચી સંભળાવું છું. મને લૂંટાવાની બીક નથી, મને લૂંટાવાની બીક નથી, જિંદગીનું છૂટેલું એક પાનું છું, ફાટવાની બીક નથી. જિંદગીનું છૂટેલું એક પાનું છું, ફાટવાની બીક નથી. ઠોકરો ખાતો સદા, ઠોકરો ખાતો સદા, રસ્તા વચ્ચે ખોડાયેલો પથ્થર છું, રસ્તા વચ્ચે ખોડાયેલો પથ્થર છું. હું ક્યાં આસમાનનો તારો છું, મને ખરવાની બીક નથી, મને ખરવાની બીક નથી. ચાતક નથી, ચાતક નથી કે વર્ષોના એક એક બૂંદ માટે તડપું દિન રાત. ઝાંઝવા પીવું છું, ઝાંઝવા પીવું છું જુગ જુગથી, મને તરસવાની બીક નથી, મને તરસવાની બીક નથી. અદ્રશ્ય છું, અદ્રશ્ય છું, ભલે પણ અસ્તિત્વ મારું અવગણી નહીં શકું. રાખમાં ગરબાયેલો અંગારો છું, રાખમાં ગરબાયેલો અંગારો છું, મને ઠરવાની બીક નથી. હુન્નર છે મારામાં, હુન્નર છે મારામાં, રાખ થઈને પણ ફરી આકાશે ઉડવાનો. હું એક ફિનિક્સ પંખી છું, મને ખાક થવાની બીક નથી. હું એક ફિનિક્સ પંખી છું, મને ખાક થવાની બીક નથી. મોહતાજ નથી તારી વસંતનો, મોહતાજ નથી તારી વસંતનો, કે નથી પાનખરનો કોઈ ડર. મિત્ર, હું બનાવટી ફૂલ છું, મને મુરઝાવાની બીક નથી, મને મુરઝાવાની બીક નથી. જીજી વિસા ને ઝંખના બધું દાટ્યું છે છાતીના સ્મશાનમાં. હું એક જીવતી જાગતી લાશ છું, હું એક જીવતી જાગતી લાશ છું, મને મરવાની બીક નથી, મને મરવાની બીક નથી.